હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું બધાની ફેવરેટ એવી સબવે સેન્ડવિચ. તો આ એવી સેન્ડવિચ છે જે કોઈને ના પસંદ હોય એવું બની જ ના શકે. આ એટલી જ્યુસી ટેમ્પટિંગ ટેસ્ટવાળી હોય છે, સાથે અંદરથી એટલા બધા સોસીસ એડ કર્યા હોય એટલે મોઢામાં ફ્લેવર્સની બ્લાસ્ટ થાય છે. તો એના માટે આપણે ચાલો શરૂઆત કરી દઈએ. મેં કોબીજ લીધી છે, પર્પલ કોબીજ લીધી છે, કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાં બધું જ મેં સ્લાઇસ કરી લીધું છે. આ રીતે વેજીટેબલ્સ પહેલાં મેં પ્રિપેર કરીને રાખ્યા છે. તો હવે એના જે મેઇન બધા જે અંદરના સોસ ને ડિપ્સ છે ને એ બનાવશું. તો એના માટે અત્યારે આપણે મિન્ટ મેયો બનાવીએ છીએ. મને આ ચંકી જોઈએ છે એટલે આ રીતે મેં ફુદીનો 1 ઇંચનો ટુકડો આદુનો લીધો છે છીણીને, 2 લીલા મરચાં, 8-10 કળી લસણ અને 10-12 પાન જે છે એ ફુદીનાના લીધા છે. હવે આની અંદર આપણે મીઠું લઈએ છીએ, આ જે મસાલાના ભાગનું. તમારે આ મિન્ટ મેયો છે એ રેડીમેડ લેવો હોય તો લઈ શકો છો. અત્યારે હું પ્લેન મેયોમાંથી મિન્ટ મેયો બનાવું છું અને એ પણ હું આ રીતે ચંકી બનાવું છું. તમને આ રીતે ના પસંદ હોય તો તમે મિક્સચર જારમાં બનાવજો. એકદમ સરસ ગ્રીન અને એવો બનશે. પણ અત્યારે મને આના જે ચંક્સ છે એ થોડા જોઈએ છે કે જેથી જે ઇન્ડિયન આપણી ગ્રીન ચટણીનો ટેસ્ટ આવે એટલા માટે. તો આ રીતે આને કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે કોઈ પણ વસ્તુ બનાવો તો તમે તમારી રીતે ફેરફાર કરી શકો છો. આપણા ઘરમાં કઈ રીતે પસંદ આવશે એવું તમે બનાવી શકો છો. એટલા માટે મેં અત્યારે આ રીતે કર્યું છે. ત્યાર પછી મેં આ જે પ્લેન એગલેસ મેયો આવે છે એ લીધો છે. એ આની અંદર આપણે મિક્સ કરી અને એક ડ્રેસિંગ તૈયાર કરવાનું છે. હવે એની અંદર હજી આપણે થોડું એડ કરી અને તમે ડાયરેક્ટ તમારા પાસે જો તંદૂરી મેયો કે મિન્ટ મેયો પડ્યો હોય તો એ જ તમે લઈ શકો છો. આપણું સરસ મિન્ટ મેયો રેડી થઈ ગયો છે. કેટલો સરસ ચંકી લાગે છે. આ તમે ફ્રેન્કી કે બનાવો તો એની અંદર પણ આ રીતે ડ્રેસિંગમાં લઈ શકો છો. હવે આપણે એક બીજું કોમ્પોનન્ટ બનાવીએ છીએ, બીજો એક સોસ બનાવીએ છીએ. તો એના માટે ફરીથી મેં એક બાઉલમાં પ્લેન જે મેયો આવે છે એ લીધો છે અને એટલો જ એની અંદર કેચઅપ લીધો છે. ત્યાર પછી એની અંદર 2 ચમચી જેટલો, 2 નાની ચમચી આ જે ઓરેગનો આવે છે એ લીધો છે. આપણે બહારથી પીઝા મંગાવીએ છીએ તો જે એમાં સાથે આવે છે એ જ લઈ લીધો છે. એની અંદર ગાર્લિક પાવડર પણ મિક્સ હોય છે. તમે પ્લેન ઓરેગનો લ્યો તો પણ ચાલશે. ત્યાર પછી આ રીતે આ એક ડ્રેસિંગ તૈયાર કરી લીધું છે. હવે આને પણ સાઈડમાં મૂકી દઈશું. આ મેં તંદૂરી મેયો લીધો છે, એ મારી પાસે હતો એટલે એ પણ આની અંદર આપણે યુઝ કરશું. ત્યાર પછી ટોમેટો કેચઅપ છે એ પણ યુઝ કરશું. આ મેં પનીર લીધું છે. મેં 200 ગ્રામ પનીરને આ રીતે કટ કરી અને ટુકડા કરી લીધા છે. હવે આપણે આ રીતે જ પનીર લઈએ તો એકદમ પ્લેન લાગે, એટલા માટે આપણે પનીરને થોડું મેરિનેટ કરશું. તો એની અંદર આપણે અત્યારે પીઝા પાસ્તા સોસ લેવાનો છે. આખું બધું પનીર છે એ કોટ થઈ જાય એટલો આપણે સોસ લેવાનો છે. શરૂઆતના આપણે 2 ચમચી લઈએ છીએ. આની અંદર 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ પણ લેવાના છે. હવે આ બધું જ જે મિશ્રણ છે આને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આને આપણે કૂક નથી કરતા, એમનેમ જ આ રીતે મિશ્રણ તૈયાર કરી લીધું છે. ફરીથી જોઈએ તો વધારે જે પીઝા પાસ્તા સોસ છે એ એડ કરી શકો છો. જો તમારી પાસે એ ના હોય તો તમે શેઝવાન ચટણી પડી હોય તો એ પણ ચાલે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આ જે મેં સબવે સ્ટાઇલ જે બ્રેડ આવે છે એ લીધી છે. આને ફૂટલોંગ કહેવાય છે. આપણે જ્યારે સબવેમાં જતા હોય ત્યારે આપણને બ્રેડની ચોઈસ આપતા હોય છે. અત્યારે મેં આ
ગાર્લિક ફ્લેવરની જે આવે છે બ્રેડ એ લીધી છે. આ એક ફૂટલોંગ છે એ તમે આખામાં કરી શકો છો. અને આ હાફ કરીને અત્યારે આપણે એમાંથી સેન્ડવિચ બનાવીશું. તો એને હાફ એને વચ્ચેથી કટ આપી દેવાનો છે અને જોઈન્ટ જ રાખવાની છે. આખી છેક સુધી અલગ નથી કરી દેવાની, કારણ કે એનું સ્ટફિંગ એમાં એટલું બધું આવશે ને કે ખુલવાના ચાન્સ રહે છે, એટલા માટે પહેલેથી નહીં કરી દેવાની. હવે આ રીતે આપણે પ્રિપેર કરી દીધી છે. આની અંદર આપણે બટર લગાવી દેવાનું છે. બટર લગાવવાથી છે એ ખાવામાં ડ્રાય નહીં લાગે. જ્યારે આપણે સબવેમાં જતા હોય ત્યારે આપણે કન્ફ્યુઝ થતા હોય છે ઘણી વખત કે કઈ રીતે ઓર્ડર કરવો. તો પહેલાં બ્રેડ તમને જે ગમે તે બ્રેડના ઓપ્શનમાંથી બ્રેડ સિલેક્ટ કરી લેવાની. ત્યાર પછી અંદર બધું જ વેજીટેબલ્સ ને એ બધું એડ કરાવી દેવાનું, તમને જે ગમતા હોય એ વેજીટેબલ્સ. ત્યાર પછી તમને પૂછશે કે એમાં ડ્રેસિંગ કયા લેવા છે, તો બધા ડ્રેસિંગ લઈ લેવાના. તંદૂરી મેયો, પછી મિન્ટ મેયો, જે તમને પસંદ હોય તો બધા ડ્રેસિંગ તમે અંદર લઈ લેજો. એકદમ સરસ જ્યુસી એનો ટેસ્ટ આવે છે. હવે આપણે એક તવાની અંદર આને 1-8 મિનિટ જેવું ગરમ કરી લેવાનું છે. આ રીતે બટર લગાવીને આ ફૂટલોંગ છે અને બેયને આપણે થોડા શેકી લેશું કે જેથી બટર છે એ સરસ આની અંદર. આ જરૂરી નથી, તમારે ના શેકવું હોય તોય ચાલે, પણ આ રીતે શેકી લઈએ ને તો એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે, બટરમાં થોડું રોસ્ટ કરેલું. હવે જે આપણે કેચઅપ ને મેયોનું જે ડ્રેસિંગ બનાવ્યું છે એ સૌથી પહેલાં લગાવવાનું છે આની અંદર. ત્યાર પછી જે આપણે બીજી સાઈડ મિન્ટ મેયો બનાવ્યો છે, ચંકી મિન્ટ મેયો, એ લગાવી દેવાનું છે. અને ફ્રેન્ડ્સ, આ એટલું સરસ બને છે ને ઘરે. આ જ બધું સ્ટફિંગ જો તમારી પાસે આ ફૂટલોંગ ના હોય ને તો તમે એક વખત જે રેગ્યુલર આપણે બ્રેડ હોય એમાં ટ્રાય કરજો ને સેન્ડવિચ કરીને એમ પણ ટ્રાય કરી લેજો. ત્યાર પછી આ ફૂટલોંગ લઈ આવીને ટ્રાય કરજો, બહુ જ મસ્ત ટેસ્ટ લાગે છે. મારી ડોટર તો એટલી ખુશ થઈ ગઈ. ત્યાર પછી બીજા દિવસે એ સ્કૂલે પણ સેન્ડવિચની અંદર બધું સ્ટફ કરીને લઈને ગઈ હતી. બહુ જ મસ્ત લાગે છે. આ મેં આની અંદર પર્પલ કોબીજ લીધી છે. તમારી પાસે લેટ્યુસ હોય તો એ પણ લઈ શકો છો, અથવા તો રેગ્યુલર જે કોબીજ આવે છે એ પણ લઈ શકો છો, પણ મારી પાસે એ નથી એટલે અત્યારે આ પર્પલ કોબીજ હતી એટલે એ લીધી છે મેં. હવે આની અંદર ડુંગળીની સ્લાઇસ લેવાની છે. કોબીજનું પણ આપણે એકદમ થીક લેયર કર્યું છે, કારણ કે એનો જે ખાવામાં ક્રંચ આવશે ને બહુ જ મસ્ત લાગશે. ત્યાર પછી ડુંગળી લેવાની છે. ડુંગળી છે એ તમારી ચોઈસ મુજબ બધા વેજીટેબલ્સ લેવાના છે. આ મેં કેપ્સિકમ લીધા છે, એની પણ પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. અને આ એક હેલ્ધીયર સેન્ડવિચ કહેવાય છે. અને જો બાળકો છે આ બાને વેજીટેબલ્સ પણ બધા જ ખાઈ લેશે. હવે આ વેજીટેબલ્સ છે એ પ્લેન ના લાગે એટલા માટે એની ઉપર આપણે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લેશું. હવે આપણી ટામેટાની સ્લાઇસ છે એ આની ઉપર ગોઠવી દેવાની છે. ટામેટા પણ આપણે પતલા પતલા સ્લાઇસ કરી લીધી છે. એની પર પણ થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લેશું. હવે આપણું જે આ મેરિનેશન જે પનીર તૈયાર કર્યું છે મેરિનેટેડ, એ આની અંદર આપણે લઈ લઈએ છીએ. એ આપણે સામેની સાઈડ, બીજી સાઈડ જે બ્રેડનો પાર્ટ છે ત્યાં લેશું. આ સેન્ડવિચ એકદમ હેલ્ધી છે, કારણ કે આમાં આપણે કોઈ વધારાના ઓઇલ કે કંઈ બીજું એડ નથી કર્યું. એક જો આ બ્રેડને તમારે એ બ્રેડ પણ મલ્ટીગ્રેન આવે એ તમે લઈ શકો છો. હવે આપણે આની ઉપર જે આપણું તંદૂરી મેયો છે એ લેવાનું છે. અત્યારે બધું આ રીતે સ્પૂનથી જ
લઈ લઉં છું, ટ્રીઝલ કરું છું. જો તમારી પાસે તમને વધારે પ્રમાણમાં તમારે બનાવવું હોય તો તમને કન્વિનિયન્ટ રહે એટલા માટે તમારે જે પાઇપિંગ બેગ આવે છે એની અંદર આ બધા ડીપ છે એ ભરી દેવાના, તો ફટાફટ ઇઝી થઈ જશે. આ રીતે તંદૂરી મેયોનો ટેસ્ટ પ્લેન મેયો કરતાં અનેક ગુણો મસ્ત લાગે છે. એટલે તમે જો આમાં લેતા હોય ને તો પ્લીઝ તંદૂરી મેયો જ લેજો. જો તમારી પાસે ના હોય ને તમે બહારથી લેતા હોય ને તો તંદૂરી મેયો જ લેજો. ત્યાર પછી ફરીથી થોડી કોબીજ આપણે લઈ લીધી છે ક્રંચ માટે. ને હવે આપણે આની અંદર ચીઝ સ્લાઇસ લેવાની છે, જે ઓપ્શનલ છે. ના લ્યો તો પણ એટલી જ મસ્ત લાગશે. પણ બાળકોને એટ્રેક્ટ કરવા હોય ને એટલે ચીઝ મૂકી દેવાનું, પણ અતિશય નહીં મૂકવાનું કે જે બીજા જે બધા ફ્લેવર્સ છે એ દબાઈ જાય. તો એટલા માટે એક ચીઝ સ્લાઇસમાંથી મેં આ રીતે હાફ ટ્રાયેંગલ્સ કટ કરી લીધા છે. ને હવે આપણું આ જે ફૂટલંગ છે એને આપણે બંધ કરી દઈશું. ને હું તમને અત્યારે બતાડીશ કે આપણે બહાર જતા હોય તો આ બધું પ્રિપેર કરીને જવાનું. સન્ડેના આવી અને ફટાફટ બનાવી અને આ રીતે એસેમ્બલ કરીને સર્વ કરી શકાય. આ એક તો ઇનફ છે એક વ્યક્તિ માટે. જો તમે કેટલી મસ્ત લાગે છે. તમે જો ઘરે ના બનાવતા હોય ને તો પ્લીઝ મારા કહેવા પર એક વખત આ બનાવજો જ, કારણ કે એટલું ટેસ્ટી લાગે છે. હું આજે વોઇસ ઓવર કરું છું ને તો મને પાછું આ જોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.